કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું મારા કિચનમાં જેમ તમે થંબનેલમાં જોયું છે એમ ચીડિયા સમોસા, જેને તમે મસાલા ડ્રાય સમોસા પણ કહી શકો છો। અને સાથે સાથે આ રેસીપીની ખાસિયત એ છે કે તમે એને 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો। તો છે ને કેવી મજાની રેસીપી, તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। અને હા, જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ। ચીડિયા સમોસા બનાવવા માટે મેં અહીંયા 1 કપ મેંદાનો લોટ લીધો છે। તમે અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ સારા રિઝલ્ટ માટે મેંદાનો લોટ જ લેવો। ત્યારબાદ મીઠું સ્વાદ પ્રમાણે અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો છે એને આપણે હાથેથી મસળીને જ નાખવાનો છે। ત્યારબાદ હવે આપણે મોણ નાખીશું। અહીંયા 1 કપ સામે મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે। તમે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો અથવા તો તેલ અને ઘી મિક્સ કરીને પણ લઈ શકો, એટલે કે 2 ટેબલસ્પૂન જેટલું તેલ અહીંયા નાખશું એટલે આપણું જે સમોસાનું પડ ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે। તો અહીંયા મોણ નાખ્યા બાદ લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે। સમોસાનું પડ ક્રિસ્પી બને એની માટે મોણ છે એ મુઠ્ઠી પડતું નાખવું ખૂબ જ જરૂરી છે, જે સમોસાને લાંબા સમય સુધી ક્રિસ્પી બનાવે છે। તો હવે આપણે અહીંયા લોટ બાંધી લેશું। ક્રમ્બલ ટેક્સચર આવી ગયું છે, તો મેં અહીંયા 1/4 કપ જેટલું પાણી લીધું છે, પણ એને એકસાથે ન નાખતા આપણે ધીમે ધીમે પાણી નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો। સમોસાનો લોટ છે એ એકદમ કઠણ નહીં બાંધવાનો, થોડો મીડિયમ કઠણ બાંધવાનો, જેનાથી આપણે જે પૂરી વણીએ એ સરળતાથી વણી શકાય અને ફાટે નહીં પણ। તો હવે આપણો લોટ છે એ બંધાઈ ગયો છે અને 1/4 કપ પાણી લીધું હતું, એમાંથી બધું જ પાણી નથી જોયું। તો તમે જોઈ શકો છો આપણો આ લોટ બંધાઈને તૈયાર છે। તમે જુઓ તો 1 ચમચી જેટલું પાણી હજી પણ બચ્યું છે। હવે આપણે આ લોટને રેસ્ટ કરવા માટે રાખી દઈશું। તો પહેલાં 1 ચમચી જેટલું તેલ નાખી અને એક વખત આપણે લોટને સરસ રીતે કૂણવી લઈએ અને ત્યારબાદ આપણે આ લોટને 20 મિનિટ સુધી રેસ્ટ માટે રાખી દઈશું। જ્યાં સુધી લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી અંદરનું જે સ્ટફિંગ છે, જે ડ્રાય સ્ટફિંગ હોય છે એ બનાવી લઈએ। તો એની માટે મેં અહીંયા મિક્સર જાર લીધું છે। હવે ડ્રાય સમોસા માટે આલુ સેવ જે આવે છે મેં એ લીધી છે। આલુ સેવની સાથે અહીંયા મગની જે છડી દાળ તળેલી આવે છે એ નાખવાની હોય છે, પણ જો તમારી પાસે ન હોય તો તમે આવું કોઈ પણ ચવાણું છે એ પણ નાખી શકો છો। અને જો તમારી પાસે આલુ સેવને ચવાણું પણ ન હોય તો તમે આવી રીતે સિમ્પલ ઘરમાં જે ગાંઠિયા હોય છે, તીખા ગાંઠિયા અથવા તો મોળા ગાંઠિયા એ પણ નાખી શકો છો। આપણે આજે અહીંયા આલુ સેવ અને જે ચવાણું છે એનું આપણે સ્ટફિંગ બનાવવાના છીએ। તો આલુ સેવ નાખીએ છીએ અને ત્યારબાદ આપણે જે ચવાણું લીધું છે એ બંને અડધો કપ લીધું છે। હવે આપણે જોઈએ મસાલા, તો અહીંયા લાલ મરચું જે કાશ્મીરી છે, ધાણા જીરું, તલ, આમચૂર પાવડર, ચાટ મસાલો અને ગરમ મસાલો, વરિયાળી, આખા ધાણા અને મીઠું આટલું લીધું છે। આ બધી વસ્તુ છે મેં 1 ટીસ્પૂન જેટલી લીધી છે। તમે તમારું સ્ટફિંગ કેટલા પ્રમાણમાં છે એ પ્રમાણે બધા મસાલા નાખવા। હવે મસાલા નખાઈ ગયા પછી ખાટો મીઠો સ્વાદ દેવા માટે આપણે અહીંયા 3 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખવાની છે। તમે ખાંડની જગ્યાએ ગોળ પણ યુઝ કરી શકો છો। અને હવે એમાં તજ અને લવિંગ, ઘણા લોકો તજનો પાવડર અને લવિંગનો પાવડર પણ નાખતા હોય છે, પણ જો તમારી પાસે પાવડર ન હોય તો ઘરમાં પડેલા જે આ તજ લવિંગ છે એમાંથી લવિંગ 4-5 અને તજના 2 ટુકડા નાખી દેવાના। અને હવે આપણે એક વખત આને ગ્રાઇન્ડ કરી લેશું। સરસ રીતે પાવડર છે એ ફાઇન બનાવવાનો છે। તો તમે જોઈ શકો છો કે આ ગ્રાઇન્ડ થઈ ગયું છે। હવે આપણે એક બાઉલમાં એને ટ્રાન્સફર કરી દઈએ। હવે આ મસાલામાં આપણે ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો ઉમેરી શકીએ છીએ, બિલકુલ ઓપ્શનલ છે। તો મેં અહીંયા જે કિસમિસ છે એ કિસમિસને ઝીણા ઝીણા સુધારી લીધા છે એ નાખીશું। ત્યારબાદ આપણે એમાં નાખીશું કાજુ છે એને પણ મેં ઝીણા ઝીણા ટુકડા કરીને નાખ્યા છે। અને હવે આપણે વરિયાળી નાખી હતી, પણ ઉપરથી આવી રીતે 1 ટીસ્પૂન જેટલી ફરીથી નાખવાની, જેનાથી એ ખાવામાં આવશે ત્યારે સરસ લાગશે। હવે અહીંયા 3 ટેબલસ્પૂન જેટલો આંબલીનો પલ્પ છે। આ આંબલીના પલ્પમાં કોઈ પણ જાતના મસાલા નથી, જસ્ટ આંબલીને પલાળીને ગ્રાઇન્ડ કરી લીધી છે। તો આંબલીનો પલ્પ નાખવાથી આનો જે બાઇન્ડિંગ પણ સરસ આવશે અને આનો જે ખાટો, મીઠો અને તીખો સ્વાદ છે એ ત્રણેય સ્વાદ આપણે આ મસાલામાં આવી જશે। તો આંબલીનો જે ખાટો સ્વાદ, બધા મસાલાનો તીખો સ્વાદ અને ખાંડનો મીઠો સ્વાદ, જેનાથી આપણું સ્ટફિંગ એકદમ ટેસ્ટી બનશે। તો આપણું આ સ્ટફિંગ તૈયાર છે। હવે આપણે બનાવીશું ચીડિયા સમોસા। તો સ્ટફિંગ છે સાઈડમાં રાખી અને આપણું જે લોટ બાંધ્યો હતો એ જોઈ લઈએ। તો 20 મિનિટ થઈ ગઈ છે અને લોટને એકદમ સરસ છે એ સેટ થઈ ગયો છે। તો એક વખત ફરીથી કૂણવી લઈએ અને હવે બનાવીએ એમાંથી સમોસા। સમોસા માટે સૌથી પહેલાં આપણે એક પૂરી છે નાની એવી બનાવવાની છે। ચીડિયા સમોસા છે
મોટા નથી હોતા, નાના નાના જ હોય છે. તો આપણે પહેલાં એક પૂરી છે નોર્મલ જે આપણે પૂરી બનાવીએ એવી રીતે વણી લેવાની અને ત્યારબાદ એના 2 ભાગ કરી લેવાના. પૂરીની થિકનેસ છે ન તો બહુ પતલી ને ન તો બહુ જાડી એવી રાખવાની. તો આ પૂરી વણાઈ ગઈ છે અને આને વચમાંથી આવી રીતે એક કટ મૂકી અને 2 એક સરખા ભાગ કરી લેશું. હવે આ જે સમોસા છે એને એક સરસ રીતે સ્ટીક થઈ જાય એની માટે એક વખત પાણીવાળી જે હાથ છે કરી અને અહીંયા બધી કોર પર લગાવી દેવાથી સમોસા છે એ ખુલશે નહીં જ્યારે તેલમાં આપણે તળશું ત્યારે. અને આ જે સમોસા છે ને વાળવામાં બંને સાઈડથી આવી રીતે બંને ભાગને એકબીજા સાથે ચિપકાવી દેવાનો અને પાણીવાળો ભાગ હોય એટલે તરત જ ચિપકી જશે. અને ત્યારબાદ હવે આપણે એમાં સ્ટફિંગ લેશું. તમે જુઓ તો કોન જેવો શેપ આવી ગયો છે. હવે આપણે આમાં સ્ટફિંગ ભરવાનું છે. તો સ્ટફિંગમાં પણ તમે વધારે પસંદ કરતા હોય તો વધારે, થોડું પસંદ કરતા હોય થોડું, પણ આમાં સ્ટફિંગ છે એ થોડું વધારે નાખવું જેનાથી સમોસા છે અંદરથી પોલા ન બને. તો અહીંયા તમે જુઓ તો મેં એક ગોળા જેવું બનાવી અને સ્ટફિંગ આવી રીતે જેટલું સમાય એટલું આપણે નાખી દઈશું. તો હવે આ સ્ટફિંગ છે એ નખાઈ ગયા પછી હવે સમોસાને સીલ કરવાના છે. ખાસ યાદ રાખવું, જે નીચેની સાઈડથી તમે આ સમોસાને પેક કરતા હોય ત્યારે પણ ફરીથી પાણીવાળો હાથ અડાડી અને ત્યારબાદ બધી જ કોર છે એને ચિપકાવી દેવાની. જો એ ન કરો તો તમારું સમોસા ખુલવાની શક્યતા રહે છે. આ જે આપણે કોર છે બધી જ પાણીવાળી કરી હતી જેનાથી ફરીથી એને મેં પાણીવાળો હાથ નથી લગાડ્યો. અને તમે જો એક સાઈડથી મેં આવી રીતે ડબલ ફોલ્ડ કર્યું છે જેનાથી સમોસા તમારા ઊભા જે આપણે જોઈએ છે માર્કેટમાં એવા ઊભા રહી શકે. તો જો આપણું આ પહેલું સમોસું છે તૈયાર છે. થોડો શેપ સરસ રીતે આપી દઈએ તો આ આપણું સમોસું છે એ તળાવવા માટે તૈયાર થઈ ગયું છે. આ સમોસાને કોઈ રેસ્ટ આપવાની જરૂર નથી. બસ જે બધા સમોસા આપણે બનાવીએ ત્યાં સુધી રાખી દો એટલે ચાલે. આવી જ રીતે બીજું સમોસું પણ હું તમને બતાવી દઉં. ખાસ યાદ રાખવાનું, સમોસા છે એને જ્યારે તમે ફોલ્ડ કરો ત્યારે એક વખત પાણીવાળો હાથ અડાડવો જેનાથી સમોસા ખુલે નહીં. અને જે તમે બનાવો છો સ્ટફિંગ, એ સ્ટફિંગ છે એને સારી રીતે સ્ટફ કરો જેનાથી સમોસું છે અંદરથી ખુલી ન જાય અને પોલું પોલું ન લાગે. તો તમે જોઈ શકો છો કે બીજું સમોસું પણ સેમ મેં જે પહેલી રીતે બનાવ્યું હતું એવી રીતે બનાવી લીધું છે. અને હવે આપણે આવી રીતે બીજા બધા સમોસા બનાવી લેશું. મેં જે માપ લીધું છે એ પ્રમાણે અને જે સ્ટફિંગ બનાવ્યું છે એ પ્રમાણે 19 થી 20 જેટલા સમોસા છે બનશે. તો આ સમોસા બધા મેં બનાવી લીધા છે અને તમે જુઓ બધા મેં સમોસા ઊભા રાખ્યા છે. આવી રીતે ઊભા જ રાખવા. હવે આપણે એને તળી લઈએ. તો એ તેલ મીડિયમ ફ્લેમ પર મેં ગરમ કરી લીધું હતું અને થોડો લોટ નાખીએ તો તરત ઉપર આવે એનો મતલબ કે તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે બધા જ સમોસા આવી રીતે નાખી દઈશું. એક બેચમાં તમે 8 થી 9 સમોસા છે તળી શકો છો કારણ કે સમોસાની સાઇઝ ખૂબ જ નાની હોવાથી સમોસા છે એકસાથે ઝાઝા તળી શકાય છે. અને ખાસ યાદ રાખવું, ગેસની ફ્લેમ એકદમ મીડિયમ ટુ લો રાખવી જેનાથી સમોસા એકદમ ક્રિસ્પી બનશે. અને જ્યારે તમે નાખો ત્યારે તરત જ સમોસાને ચલાવવાની કોઈ જરૂર નથી. થોડી વાર પછી સમોસા છે એ સેટ થઈ જાય તેલમાં ત્યારબાદ જ સમોસાને એક વખત ફેરવવાના. તો આવી રીતે આ જે મીડિયમ ટુ લો ફ્લેમ પર મેં જેટલા સમોસા નાખ્યા છે એને 5 થી 6 મિનિટનો ટાઈમ લાગ્યો છે. 5 થી 6 મિનિટ પછી આ સમોસા એકદમ લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવા તળાઈને તૈયાર થઈ જશે. અને ગેસની ફ્લેમ જો તમે હાઈ રાખો છો તો સમોસા ફટાફટ તળાઈ તો જશે, પણ જ્યારે તમે સમોસાને સ્ટોર કરશો તો એ સમોસા સોગી થઈ જશે એટલે કે સોફ્ટ બની જશે. એટલા માટે લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આ સમોસા તળવા. તો આપણી આ જે પહેલી બેચ છે તળાઈ ગઈ છે. આવી જ રીતે સેમ બીજી બેચ પણ તળી લેશું. સમોસા બનાવતી વખતે એ વાત ખાસ યાદ રાખવી કે લોટ છે એ બહુ જ વધારે કઠણ પણ નહીં બાંધવાનો અને બહુ જ ઢીલો પણ નહીં બાંધવાનો. અને સાથે સાથે સમોસા તળો ત્યારે જે ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ લો રાખવી. અને બીજી વસ્તુ એ યાદ રાખવાની કે જે તમે સમોસા જ્યારે બનાવો છો ત્યારે પાણીવાળો હાથ કરીને જ બનાવવા જેનાથી સમોસા છે તેલમાં જઈને ખુલશે નહીં. તો આટલી હતી ટિપ્સ. તો આ આપણા સમોસા ડન છે. તમે એને 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અને આનો તમે કલર જુઓ તો કેટલો સરસ ગોલ્ડન બ્રાઉન જેવો આવ્યો છે. હું તમને એક સમોસું તોડીને પણ બતાવું. તો આ સમોસું એકદમ ક્રિસ્પી અને ખસ્તા બન્યું છે. તો જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.